રવિવારે સાંજે ગાંધીનગર ગૃહ પાસે સમસ્ત જૈન સંઘના ઉપક્રમે વિરોધ કાર્યક્રમ અંતર્ગત 500થી વધુ જૈન સમુદાયના લોકો ગાંધીનગર ગૃહ ખાતે એકત્રિત થયા હતા. તેમણે મીણબત્તીઓ પ્રગટાવી સાંકળ બનાવી જૈન સાધુ સંતો પરના હુમલા બંધ કરો, જૈન સાધુ સંતો પરના હુમલા અંગે સીબીઆઈ તપાસ કરાવો જેવા સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં પણ આશ્ચર્યજનક કાર્યક્રમો સાથે વિરોધ યોજવામાં આવશે તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. જંબુ વિજયજી મહારાજ સાહેબ જેવા 17-17 ભાષાના જાણકાર મહારાજ એ ગુમાવી દીધા. જૈન સાધુ અમે ઓછા છે અને એમાં પણ આ પ્રકારના મોતને ભેટે તો જૈન સમાજના સાધુઓની એક અછત ઉભી થઈ જાય. સમાજને અને દેશને જે માર્ગદર્શન કરવા જોઈએ એમાં લોકોના સંસ્કારમાં પરિવર્તન ફરક આવી જાય એટલે જૈન લોકો આ મુદ્દા ઉપર હવે કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા નથી. એટલે તમે જોઈ રહ્યા છો ઠેક ઠેકાણે આના વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને અમારી સરકારની માંગણી છે કે ભાઈ તાત્કાલિક આને પકડવામાં આવે અને આજે કઈ ઘટના બની રહી છે એની તલસ્પર્શી તપાસ કરીને જે કઈ આગામી દિવસોમાં આ પ્રકારની ન બને અને જૈનો ઉપર જે કેસ કર્યા છે જે નીરજભાઈએ કીધું એ સરકારની પોતાની હકુમતમાં આવે છે એટલે ખોટી રીતે કરેલા કેસો એ પાછા ખેંચે. અચાનક આ પ્રકારે જે અકસ્માતોની વણઝાર શરૂ થઈ છે એના પર ચોક્કસ તરત જ શંકા આવે છે, કારણ કે બાકી કોઈ જગ્યાએ અકસ્માત નહીં, જૈન સાધુઓને જ અકસ્માત કેમ? આ એક વિચારવા જેવો યક્ષ પ્રશ્ન છે. અમે સંપૂર્ણ જૈન સમાજ, આખા ભારતનો જૈન સમાજ આના માટે ખૂબ જ ગંભીર છીએ. મુંબઈમાં આવતીકાલે આને લઈને મુંબઈના સમગ્ર જૈન સમાજ કામ ધંધાથી દૂર રહી એક વિરાટ રેલી કાઢવાના છે. એવી રીતના સુરતમાં પણ વિરાટ રેલી નીકળી, ગઈકાલે વડોદરામાં અને સુરતમાં નીકળી, આગામી દિવસમાં દિલ્હીમાં પણ સંસદ ઉપર જૈન સમાજ કૂચ કરી જવાનો છે.